વરસાદે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે નુકસાન કર્યું. ક્યાંક અનાજ પલળ્યું તો ક્યાંક ખેતીને નુકસાન થયું, તો વળી ક્યાંક વૃક્ષો ધરાશાયી થયા. સ્થિતિને જોતા બનાસકાંઠામાં તો તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. સવાલ એ છે કે અણધારી કુદરતી આફતને લીધે નુકસાનીનો સર્વે ક્યારે હાથ ધરાશે અને ખેડૂતોને ખરેખર વળતર મળશે કે કેમ. સોમવારે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને રાજ્યના લગભગ દરેક ઝોનમાં ભારે પવનથી લઈને ભારે વરસાદ સુધી જોવા મળ્યા. બદલાયેલા હવામાનને લીધે ગરમીમાં આંશિક ઘટાડો ચોક્કસ જોવા મળ્યો છે. ગરમીથી ત્રસ્ત લોકોને હાશકારો અનુભવાયો હતો. જો કે વાત માત્ર રાહત પૂરતી નથી, પરંતુ આ વરસાદે તો અનેક લોકોની ચિંતા પણ વધારી છે. જેમ કે ખેડૂતો જ જોઈ લો, ખેતીને પારાવાર નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને કેરી પકવતા ખેડૂતો માટે પડ્યા પર પાટા જેવી સ્થિતિ સર્જાઈ છે. ક્યાંક પલળ્યું અનાજ, ક્યાંક વૃક્ષો ધરાશાઈ. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થયું નુકસાન. વડોદરાની આ ઘટના જુઓ. ઝાડ કેવું અચાનક પડે છે. પાછા ઝાડ નીચે બે લોકો છે, પરંતુ કદાચ તેઓ સ્થિતિને વહેલા પારખી જાય છે. ઝાડ જેવું પડે છે તેવું બંને બહારની બાજુએ ભાગે છે. સદનસીબે બંને લોકો સુરક્ષિત રીતે બહાર આવી જાય છે. સારી વાત એ છે કે વડોદરાની આ ઘટના રોડ પર બની, એ છતાં કોઈને કંઈ નુકસાન થયું નથી. અહીં આસપાસ જોશો તો વાહનો પણ પસાર થઈ રહ્યા છે, એ છતાં કોઈ પણ વાહનને કે વ્યક્તિને નુકસાન નહોતું પહોંચ્યું. તો આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો જોઈને અફસોસ વ્યક્ત કર્યા સિવાય કોઈ વિકલ્પ બચ્યો નથી. ખેતીમાં તો નુકસાન છે જ, પરંતુ અહીં તો લણેલો પાક કે જે એપીએમસીમાં હતો તે પણ પલળી ગયો છે. લાખો રૂપિયાનું અનાજ એપીએમસીમાં ખુલ્લામાં પડ્યું હતું અને તે અચાનક આવેલા વરસાદને લીધે પલળી ગયું છે. મહત્વનું છે કે વરસાદમાં ઘઉં, ચણા, સોયાબીન, મકાઈ, કણબી તેમજ કઠોળને મોટું નુકસાન થયું છે. જો કે વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ લોકોને હતું કે વાતાવરણ વરસાદી નથી, એટલે માલ બહાર હતો અને અચાનક ગણતરીની મિનિટોમાં જ વાતાવરણ બદલાઈ ગયું અને આવેલા વરસાદે બહાર પડેલો માલ સંપૂર્ણપણે પલાળી દીધો. જે લોકોના માલ બહાર પડ્યા હતા એમના બધાના માલ તમામ પલળી ગયા છે. એમાં જે તુવર છે, ચણા છે, ઘઉં, મકાઈ, ડાંગર, તમામ વસ્તુઓ જે બહાર પડી હતી અને એના ઢગલા થયેલા હતા, ખુલ્લામાં હતા, એ બધો જ માલનું નુકસાન માર્કેટમાં થયું છે. માલની આવક હમણાં સિઝન ચાલે છે, માલની આવક વધારે હોવાથી વેપારી પાસે જગ્યા ઘણી પૂરતા પ્રમાણમાં નથી હોતી, એટલે ઘણાને બહાર માલ મૂકવો પડે. જે પ્રકારે સોમવાર બાદથી ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતની સ્થિતિ જોવા મળી, તેને જોતા હવે બનાસકાંઠા વહીવટીતંત્ર અને પાલનપુર નગરપાલિકાએ પ્રી મોન્સૂન એક્શન પ્લાન તૈયાર કરી નાખ્યો છે. દરેક તાલુકામાં ચોમાસાની પરિસ્થિતિને ધ્યાને રાખીને અનેક સૂચનાઓ આપવામાં આવી છે. ચોમાસામાં વધુ વરસાદ પડે અને પાણી ભરાય અથવા તો કોઈ ઘટના ઘટે તો તેના માટે તંત્ર કઈ રીતે તૈયાર રહી શકે તેનું આયોજન કરાયું છે. પાલનપુર નગરપાલિકા દ્વારા પણ પાલનપુર શહેરમાં નદી, નાળા અને ગટરોની સફાઈનું અભિયાન હાથ ધરવામાં આવનાર છે. જ્યારે લેણબી નદીના વહેણ સફાઈ કરી અને ત્યાં પાણીનો નિકાલ થાય તેવી વ્યવસ્થા પણ કરવામાં આવશે. દર વર્ષના જેમ આ વર્ષે પણ મોન્સૂન માટે 1 જૂનથી અમારા તમામ તાલુકા મામલતદાર કચેરીઓમાં અને પ્રાંત કચેરીમાં અને સાથે સાથે જિલ્લાની કચેરીમાં ડિઝાસ્ટર લગતું કંટ્રોલ રૂમ શરૂ થઈ જશે. એના માટે આજે સાંજે અમે બધા અધિકારીઓની એક મિટિંગ પણ રાખી છે, જેની અંદર શિફ્ટ વાઇઝ એમની કઈ રીતે ડ્યુટી ગોઠવવી એ બધા માટે આજે ચર્ચા થશે. સાથે સાથે ઇરિગેશન, R&B, નગરપાલિકા એ તમામને એમના જે નદી, નાલા, વોળા એ બધાની સફાઈ અર્થે કામગીરીની સમીક્ષા પણ આજે કરવામાં આવનાર છે અને સમયસર એ બધી કામગીરી પૂર્ણ કરીને આ વખતે ચોમાસા દરમિયાન કોઈ પણ અનિચ્છિત બનાવ ન બને એના માટે તૈયારી અમે લોકો કરી. આ તરફ કલેક્ટરની સૂચના બાદથી પાલનપુર નગરપાલિકા પણ કામ કરવાની બાંયધરી આપી રહી છે. ચીફ ઓફિસર દ્વારા કહેવામાં આવ્યું છે કે સૂચના મુજબ જ પ્લાન બનાવાયો છે અને તે મુજબ કામગીરી પણ આગળ વધશે. સોમવારે થયેલા નુકસાનને લીધે જરૂરી છે કે તંત્ર દ્વારા આ વખતે માત્ર વાતો નહીં પરંતુ ખરેખર ખરા અર્થમાં વરસાદ લક્ષી કામગીરી દરેક જગ્યાએ કરવામાં આવે અને જો ખરેખર આ પ્રકારે કામગીરી થશે
તો જ લોકોની નુકસાનીને ઓછી કરી શકાશે, નહીં તો દર વર્ષની જેમ લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો જ પડશે. બ્યુરો રિપોર્ટ, ટીવી 9.